હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું ઉપવાસમાં ખાઈ શકાય એવું ફરાળી રાયતું, જેને બનાવવું એકદમ સરળ છે અને ફક્ત 5 જ મિનિટમાં આ રાયતું બની જાય છે। ખાવામાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ હોય છે। ઉપવાસમાં તમે આ ખાટું મીઠું રાયતું કોઈ પણ ફરાળી રેસિપી સાથે સર્વ કરી શકો છો। ખાસ કરીને ફરાળી પૂડા સાથે આ રાયતાનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ રહેશે। તો ચલો ફરાળી રાયતું બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે પોણો કપ મીડિયમ ખાટું દહીં ઉમેરીશું। દહીં એકદમ મોડું ના લેવું, નહીં તો રાયતાનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં આવે। હવે એક વિસ્કરની મદદથી આપણે એને બરાબર ફીણી લઈશું, જેથી એકદમ સ્મૂથ થઈ જાય। અહીંયા તમે જોઈ શકો છો કે દહીંમાં સહેજ પણ ગાંઠ નથી। હવે આપણે એની અંદર 1 મોટી ચમચી જેટલી શેકેલી સિંગદાણાનો પાવડર ઉમેરી દઈશું। 1 મોટી ચમચી જેટલું આપણે તાજું છીણેલું નાળિયેર ઉમેરી દઈશું। 1 મોટી ચમચી આપણે એમાં દાડમના દાણા ઉમેરીશું, 1 ટેબલસ્પૂન જેટલા। 1 નાની ચમચી આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી સંચળ ઉમેરીશું। અડધી ચમચી દળેલી ખાંડ ઉમેરીશું। 5 ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું। સ્વાદ મુજબ આપણે એમાં સિંધવ મીઠું નાખીશું અને હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે વઘાર માટે એક નાના વઘારિયાની અંદર 1 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું। તેલ બરાબર ગરમ થઈ જાય એ પછી એમાં અડધી ચમચી સફેદ તલ નાખીશું અને 2 ચપટી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું। જો તમે ઉપવાસમાં લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। હવે આ વઘારને સીધું જ આપણે રાયતાની અંદર એડ કરી દેવાનો છે અને આ વઘારને આપણે રાયતામાં આ રીતે બરાબર મિક્સ કરી લઈશું। તો આ આપણું ફરાળી રાયતું બનીને તૈયાર છે। આને એક અલગ બાઉલમાં હું સર્વ કરી લઈશ। હવે રાયતાને ગાર્નિશ કરવા માટે આપણે આ રીતે થોડાક દાડમના દાણા મૂકીશું, જેથી એ દેખાવમાં પણ સુંદર લાગે અને ખાવામાં તો આ રાયતું એકદમ ટેસ્ટી લાગે છે। થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને થોડુંક આપણે લાલ મરચું ભભરાવીશું। ફ્રેન્ડ્સ, તમે પણ આ ચટપટા રાયતાને ઉપવાસમાં ચોક્કસથી બનાવજો। એ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને એકદમ ટેસ્ટી છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।